આગળ વાત કરીએ દેવી પૂજક સમાજના આગેવાનો આજે ભાજપમાં સામેલ થયા છે. ભાજપના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે તમામને પક્ષમાં આવકાર્યા. દેવી પૂજક સમાજના રાષ્ટ્રીય અધ્યક્ષ રૂપસંગ ભરભીડિયા ભાજપમાં જોડાયા છે. ગુજરાત દેવી પૂજક સેવા મંડળના પ્રમુખ જયેશ દંતાણી પણ ભાજપમાં સામેલ થયા. દેવી પૂજક સેવા મંડળના ઉપપ્રમુખ રાવજી વાઘેલા પણ ભાજપમાં જોડાયા. મંત્રી બાબુભાઈ તળપદા સહિતના આગેવાનો આજે કેસરીઓ ખેસ પહેરતા નજરે પડ્યા છે. 500થી વધુ કાર્યકર્તાઓ ભાજપમાં જોડાયા છે. આપ દ્રશ્યો પણ જોઈ રહ્યા છો. પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલની ઉપસ્થિતિમાં આ તમામ ભાજપમાં સામેલ થયા છે અને તમામને કેસરી ભાજપનો ખેસ અને ટોપી પહેરાવી ભાજપમાં આવકાર આપવામાં આવી રહ્યો છે. સંવાદદાતા વિપુલ બાલધા ફોન લાઈન પર જોડાયા છે. વિપુલ, દેવી પૂજક સમાજના આગેવાનો અંતે ભાજપમાં જોડાયા છે, શું વધુ જાણકારી? જી બિલકુલ, જે પ્રકારે ગત વિધાનસભા ચૂંટણીમાં જે દેવી પૂજક સમાજની મહાગતિ જે પૂર્ણ નથી થઈ તેને લીધે દેવી પૂજક સમાજ જે હતો તે મોટી સંખ્યામાં ભાજપથી વિમુખ થયો હતો. પરંતુ અત્યારે જ્યારે લોકસભાની ચૂંટણી આવી રહી છે, રાષ્ટ્રને મજબૂત કરવા માટેની આ ચૂંટણી છે, તેને લઈને દેવી પૂજક સમાજના જે આગેવાનો છે તે આજે ગકોબા કાર્યાલય કમલમ ખાતે ભાજપમાં જોડાયા હતા. પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલના હસ્તે તેમણે કેસરીઓ કેસ ધારણ કર્યો. રાષ્ટ્રીય અધ્યક્ષ જે છે તે દેવી પૂજક સમાજના ભરભીડિયા, તેઓ પણ આ રૂપસંગજી દેવી ભરભીડિયા, તેઓ સી આર પાટીલના હસ્તે કેસરીઓ કેસ ધારણ કર્યો હતો. તેમની સાથે ગુજરાતના પ્રમુખ જે છે દેવી પૂજક સમાજના તે પણ જોડાયા હતા. મહામંત્રી સહિતના જે દેવી પૂજક સમાજના અલગ અલગ સંસ્થાઓના જે આગેવાનો હતા તે સી આર પાટીલના હસ્તે આજે ભાજપનો કેસરીઓ કેસ ધારણ કર્યો હતો. 500થી વધુ આગેવાનો અને કાર્યકર્તાઓ આજે પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલના હસ્તે કેસરીઓ ધારણ કરીને ભાજપમાં જોડાયો છે. તેમની જે માંગ છે તે યથાવત છે અને તેને લઈને ભાજપ સાથે રહીને, એટલે કે સરકાર સાથે રહીને તેમની જે માંગ છે તેને પૂરી કરવામાં આવશે એનો મત પણ પ્રમુખ દ્વારા કરવામાં આવ્યો હતો. હવે થોડી જ વારમાં પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ જે છે તે સત્તાવાર રીતે પ્રેસ કોન્ફરન્સને સંબોધશે અને તેમની વાત જે છે તે રજૂ કરશે. જી આભાર વિપુલ, જાણકારી આપવા માટે.